કેરી તો આપણે અત્યારે મન ભરીને ખાતા હોઈએ, પણ કેરી ખાતા ખાતા મનમાં એક વિચાર તો આવતો જ હોય કે બારે માસ આવી મીઠી કેરી ખાવા મળે ને તો પછી મોજે મોજ. પણ બારે માસ કેરીની મોજ માણવી હોય ને તો કેરીના ટુકડા અને રસ સાચવવા પડે, અને એના માટે આ એક પરફેક્ટ ટાઈમ છે. જો સાચી રીતે કેરીનો રસ સચવાય ને તો જ રસ છે ને તે બારે માસ ખાઈ શકાય ને તેવો એ સ્વાદનો અને સુગંધનો રહે. તો કિચન સિરીઝમાં આજે આપણે નાની નાની બાબતોનું ધ્યાન રાખી કેરીનો રસ આખો વરસ એ જ કલર અને સ્વાદ સુગંધનો રહે ને તે આખી રીત જોઈશું. અહીં મેં 3 કિલો કેસર કેરી લીધી છે. આખા વર્ષ માટે કેરીનો રસ સાચવવો હોય ને તો તેના માટે કેરી પાકેલી પણ કડક અને મીડિયમથી મોટી સાઇઝની પસંદ કરવાની. જો કેરી ક્યાંયથી પણ પોચી જણાય ને તો તેવી કેરી રસ સાચવવા માટે ઉપયોગમાં નહીં લેવાની, કારણ કે આવી કેરી છે ને તે બધા રસનો સ્વાદ બગાડી નાખે છે. સૌ પ્રથમ કેરીને પાણીમાં ચોખ્ખી કરવાની છે, જેના માટે બધી જ કેરીને ઊંડા વાસણમાં કે મોટા તપેલામાં ઉમેરી દઈશું. હવે પાણીના નળને ફૂલ ફોર્સમાં રાખી બધી કેરીને ઘસી અને સાફ કરી લેવાની છે, જેથી કેરી પર ચીપકેલ માટી, ધૂળ, કચરો છે ને તે દૂર થઈ જાય. એક વખત પાણીથી સાફ થઈ જાય ને એટલે એ પાણી કાઢી લઈશું અને ફરીથી પાણીનો ફોર્સ રાખી અને બીજું પાણી ઉમેરી આ બધી કેરી છે ને તે ઘસી અને સાફ કરી લઈશું. હવે આ પાણી પણ કાઢી લઈશું અને બધી કેરીને કિચન નેપકિન પર રાખી એકદમ સરસ રીતે એક એક કેરીને લૂછી અને ચોખ્ખી કરી લેવાની છે. કોરી થઈ ગયેલી કેરીને એક ડીશમાં આપણે રાખતા પણ જઈશું. આ રીતે બધી કેરી કોરી કરી લેવાથી ઉપર રહેલો ધૂળ કચરો દૂર થઈ જાય છે. અહીં હવે બધી કેરી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે. તો હવે એક કેરીને હાથમાં લઈ તેને આ રીતે છાલ ઉખાડશું. કેરીની છાલ છે ને તે એકદમ જાડી એટલે કે થીક નહીં ઉતારવાની, આ રીતે પતલી ઉતારવાની, જેથી છાલમાં કેરીનો ગર જતો ના રહે. એક કેરીની છાલ નીકળી ગઈ છે, પણ ઘણાને ચપ્પુ વડે છાલ સરખી ના ઉતરતી હોય ને કે પછી જાડી ઉતરતી હોય ને તો કેરીની છાલ ઉતારવા માટે આવું ઝીગઝાગ બ્લેડવાળું પતલું ચપ્પુ વાપરવાનું, જેથી એક સરખી છાલ ઉતરી જાય. પણ ઘણા આવું ફ્લેટ પ્લેટનું ચપ્પુ વાપરતા હોય છે. અહીં આપણે બંને ચપ્પુથી છાલ ઉતારીએ એટલે તમે ફરક પણ જોઈ શકશો. જુઓ, ઝીગઝાગ ધારવાળા ચપ્પુથી છાલ ઉખાડતા એક સરખી છાલ નીકળશે અને છાલ પતલી પણ નીકળશે. જ્યારે તેના બદલે ફ્લેટ પ્લેટવાળું ચપ્પુ વાપરશું ને તો છાલ એક સરખી નહીં ઉતરે અને વચ્ચે વચ્ચે તૂટતી પણ જશે અને ક્યારેક જાડી તો ક્યારેક પતલી છાલ ઉખડશે. માટે આ ચપ્પુનો આપણે યુઝ નહીં કરીએ અને ઝીગઝાગવાળી ધારના ચપ્પુથી જ આપણે બધી કેરી છોલશું. અહીં હવે આ રીતે બધી કેરીની છાલ ઉખાડી લીધી છે. તો કેરીને આપણે એક સરખા નાના ટુકડામાં કટ કરી લેવાની છે. બંને બાજુથી ટુકડા થઈ ગયા પછી આ રીતે ગોટલામાંથી પણ ઘસી અને કેરીનો ગર કાઢી લેવાનો છે. અને હવે રહેલી ગોટલીને આપણે સાઈડમાં રાખતા જઈશું. અહીં હવે એક પછી એક કેરી સમારતા જઈ નાના ટુકડામાં કટ કરી આ રીતે બધી કેરીના ટુકડા કરી અને તૈયાર રાખ્યા છે. સાથે જ કેરીને સમારતા તેના નીકળેલા બધી ગોટલી છે ને તે આપણે ફેંકી ના દેતા તેમાંથી એક અલગ જ રીતથી અલગ સ્વાદનો મુખવાસ બનાવવાના છીએ. અને આ ગોટલીનો મુખવાસ બનાવવાની રીત છે ને ખૂબ જ રસપ્રદ અને અલગ છે, જેનો વિડીયો હવે પછીના દિવસોમાં આવી જ રહ્યો છે. તો આ ગોટલીનો મુખવાસ બનાવવાની રીત અમારી ચેનલ પર જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. પણ આજે તો આપણે કેરીના ટુકડામાંથી રસ કાઢવાના છીએ, જેના માટે મિક્સરનો લિક્વિડ જાર લઈ લઈશું અને તેનું ઢાંકણું ખોલશું. તેમાં લગભગ જાર અડધો ભરાઈને તેટલા કેરીના ટુકડા ઉમેરી દેવાના છે. નોર્મલી આપણે રોજ ઘરમાં ખાવા માટે રસ બનાવતા હોઈએ ને ત્યારે તેમાં થોડું પાણી અથવા તો દૂધ અને ગળાશ માટે ખાંડ ઉમેરીએ છીએ. પણ આ રસ તો આપણે 12 મહિના સાચવવાનો છે, એટલે ઉમેરેલા કેરીના ટુકડામાં પાણી, દૂધ કે ખાંડ એવું કાંઈ નથી ઉમેરવાનું. પણ હવે ડાયરેક્ટ જારનું ઢાંકણ ઢાંકી અને મિક્સરમાં બધું પીસી લેવાનું છે. અને આ રસમાં કેરીનો એક પણ ટુકડો ના રહે ને તેવું સ્મૂથ પીસવાનું છે. પીસાઈ ગયા પછી જારને મિક્સરમાંથી કાઢી લઈશું. ઢાંકણ ખોલી અને રસની કન્સિસ્ટન્સી છે ને તે ચેક કરશું. જુઓ, કેરીનો રસ છે ને તે એકદમ થીક એટલે કે ઘાટો થયો છે, અને આવી થિકનેસનો કેરીનો રસ હશે ને તો જ આખો વરસ સારો રહેશે. હવે એક મોટી તપેલી પર મોટા હોલવાળી ગળણી રાખી દઈશું અને પીસેલો રસ છે ને તે તેમાં ઉમેરી દેવાનો છે.
અને આ રસને હવે ગાળશું, જેથી કોઈ પણ કેરીમાં જો રેસા હોય અથવા તો કેરીના ન પીસાયેલા નાના ટુકડા હોય ને તો તે અલગ થઈ જાય. નીચે આપણને એકદમ સ્મૂધ રસ મળશે. પણ ચમચા વડે આ રીતે રસ ગાળતા ના ફાવે ને તો હાથથી પણ આપણે રસ ગાળશું, જેથી રસ ગળાઈ જાય. અને આપણે નાની કે દાદી વખતમાં તો તમે જોયું જ હશે કે કેરી ઘોળીને તેનો રસ આ રીતે કપડામાં કે ચાળણીમાં ચાળતા, જેથી રેસા છે ને તે કેરીમાંથી અલગ થઈ જાય. અહીં હાથ વડે ચાળણીમાં બધો રસ ગળાઈ ગયો છે, તો બાકી કેરીના ટુકડા છે ને તે જારમાં ઉમેરી તેને પણ પીસી લઈશું અને પીસાયેલા રસને ગાળી પણ લઈશું. અહીં આ રીતે કેરીના ટુકડા પીસાય અને બનેલા રસને ગાળી કેરીનો થીક સ્મૂધ રસ બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે કેરીનો આ રસ છે ને તે આખો રસ બરફ જામ્યા વગર બને ને તે કઈ રીતે સ્ટોર કરવો ને તે પણ જોઈ લઈએ. અહીં મેં કેરીનો રસ સ્ટોર કરવા માટે નાની અને મોટી સાઇઝની ઝીપર બેગ લીધી છે. પણ કેરીનો રસ સાચવવા માટે બની શકે ને તો નાનીથી મીડિયમ સાઇઝની ઝીપર બેગ જ લેવી. તેના બે ફાયદા છે. એક તો એ કે રેફ્રિજરેટરમાં જો ફ્રીઝરની સાઇઝ નાની હોય ને તો આ બધી બેગ છે ને તે ઇઝીલી એટલે કે આસાનીથી સમાઈ શકે. અને બીજું એ કે રસ માટે વારંવાર બેગ ખોલતા હોઈએ ને તો નાની બેગમાં વહેંચાયેલ રસ છે ને તે ક્વોન્ટિટી ઓછી હોવાથી બાકીની બેગમાં એરટાઇટ રસ સચવાઈ રહેશે અને જેટલો ઉપયોગમાં લેવો હોય ને એટલો જ રસ વપરાશે. તો અહીં મોટી બેગનો ઉપયોગ ના કરતા મેં 1 લીટરની નાની બેગ જ લીધી છે અને તેનો ઉપયોગ કરશું. અહીં હવે આ નાની બેગની ઝીપર ખોલી લઈશું અને હવે એક થાળીમાં બેગ અને રસની તપેલી રાખી ઊંડા ચમચા વડે રસ ઝીપર બેગમાં ઉમેરતા જઈશું. અહીં જો તમારી પાસે તેલ ગાળવાની ફનેલ હોય ને તો તે પણ વાપરી શકો છો, જેથી રસ છે ને તે આજુબાજુ ફેલાયા વગર સરસ બેગમાં પેક થઈ જાય. અહીં આ બેગમાં આપણે રસ છેક સુધી આખું ના ભરતા અડધીથી થોડી વધારે અને 3/4 એટલે કે પોણાથી થોડી ઓછી થાય ને તેટલો બેગમાં રસ ભરીશું. પણ હવે ઝીપર બેગની ઝીપ બંધ કરવા સમયે બંને હાથ વડે ખાલી રહેલા બેગના ભાગને આ રીતે પ્રેસ કરશું અને બધી એર બહાર કાઢી લઈશું અને તેની સાથે સાથે ઝીપર પણ બંધ કરતા જઈશું. અહીં બેગમાં ઝીપર બંધ કરવા સમયે બેગમાંથી એર કાઢવી ખૂબ જરૂરી છે. બેગમાં એર નહીં હોય ને તો કેરીનો રસ ફ્રીઝરમાં રાખતા રસમાં બરફ નહીં જામે અને આખું વરસ આ રસ સારો રહેશે. એક બેગમાં રસ પેક થઈ ગયો છે તો આ જ રીતે બીજી ઝીપર બેગ ખોલી તેમાં પણ રસ ઉમેરી દઈશું અને આ બધો રસ છે ને તે હવે આ બેગમાં સમાઈ ગયો છે. તો પહેલી બેગની જેમ હાથ વડે પ્રેસ કરી એર કાઢતા જઈ અને બીજી બેગ પણ પેક કરી દઈશું. અહીં 3 કિલો કેરીમાં મારે 1 લીટરની 2 બેગ પેક થઈ છે. તમે આ જ માપ પ્રમાણે વધારે પ્રમાણમાં કેરી લઈ અને બેગમાં પેક કરી અને સાચવી શકો છો. બસ બધી નાની નાની બાબતોનું ધ્યાન રાખીને આ રીતે કેરીમાંથી રસ કાઢી અને પેકિંગ કરશો ને તો રસ આખો વરસ એ સ્વાદનો અને કલરનો રહેશે. હવે પેક કરેલ કેરીના રસની બેગ આપણે રેફ્રિજરેટરમાં ફ્રીઝરનું ખાનું છે ને તેના ઉપરના ખાનામાં રાખી દઈશું કે જ્યાં બરફની પ્લેટ ના હોય. અને મારે ફ્રીઝરમાં પણ બધું સ્ટોર કરવા માટે આવું અલગ ખાનું છે જેમાં વટાણા મકાઈ બધું હું સ્ટોર કરું છું. તો હું આ બંને કેરીની બેગ છે ને તે આ ખાનામાં રાખી દઈશ અને હવે આ ખાનું બંધ કરી અને ફ્રીઝરનું ડોર છે ને તે પણ બંધ કરી દઈશું. આ પરફેક્ટ રીતથી આપણે 5, 10, 20 જેટલા કિલો કેરીનો રસ સાચવવો હોય ને તો તે સાચવી શકાય છે અને આખું વરસ એ સ્વાદ અને સુગંધનો રહે છે. તો ફ્રેન્ડ્સ, નાની બાબતોનું ધ્યાન રાખીને આજે આપણે કેરીનો રસ આખો વરસ સાચવવાની રીત જોઈ. તમને આ રીત કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રીત જો તમને ગમી હોય ને તો અત્યારે ઘરમાં ઉપયોગી આ કેરીનો રસ સાચવવાની રીત તમારા સગા સંબંધી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.